સાહેબ બજાવો છો થોડી વાર. વાલા હતા એ તો વધે વયા ગયા જેને મરી નથી ધામા. પણ જેની માથે દુઃખ પડે ને દુઃખ ઉગડ તો દેવી ન મળે. બહુ મજા આવે છે. પણ જગતની અંદર મિત્રો જાતિ વેળાની વાત કરવી છે. જેથી મારા બાપ કાનાની વાત કરવી એમાં ભોપાલની દેવીનો ભેટો કેવી રીતે થયો મિત્રો? કારણ કે જગતની અંદર દુઃખ સિવાય દેવી ન મળે. જેને જગતની અંદર દુઃખ સિવાય બીજું કાંઈ જોયું ન હોય એ વેળાના માર્યા દુઃખના માર્યા બે મેલી પડદેમાં વરતવા હાલી નીકળે. કારણ કે જગતની અંદર સવારનું હોય તો હાંજનું ન હોય, હાંજનું હોય તો સવારનું ન હોય. મિત્રો કેવી વેળાય છે અને જગત જાકારો દઈ દે. બોલા જાણ માણસ ને નત મરણણી બોલા જાણા ને પૂરા રાજ હોય એ ઓલો નિર્ધનિયો હું તો નિર્ધર ભર્યો ઓલા પેટ ભર્યા ને કામ હો મરી જાય તો જાણ માણસ ને નથી મરે ન જાણે આ પૂરા રાજ નિર્ધન્યો હું તો નિર્ધર ભર્યું જેને પેટ ભર્યા ને કામ. કારણ કે સુખીઓ માણા હોય સુખિયાની વાતો જાણે, દુખીઓ માણા હોય દુખિયાની વાતો જાણે. પણ એ હળવદની જગ્યામાં મારા દાદા કાના એમને આવું તો રતલામ પણ હાલી નીકળે ટોપલામાં ઉછાળા ભરી હાલી નીકળે. મિત્રો દુઃખ નો કોઈ માપ નહીં એ દુઃખ નો કોઈ માપ નહીં. ત્યાંથી હાલી નીકળે પણ ગાડીની અંદર એમ કહેવાય છે મિત્રો આંખ લાગી ગઈ ને ભોપાલની જગ્યામાં આવે આમ જાગે. ઓહો જેની માથે દુઃખ પડવા લખેલા હોય જેની માથે દવાયું પડવા લખેલી હોય પણ જયારે દુઃખ પડે ને ત્યારે દેવી મળે. દુઃખ ઉગડતો દેવી ન મળે મિત્રો.
નજર નાખે ને એકે દસ ન હોય મિત્રો. આજે મને એકલને આવડિયા જ જમાલવી મારો દાદો કન્યો ભોમની જાની મારો દાદો કાનો આભો બની જાય સ્ટેશનની બહાર નીકળીને એટલે દસ ન પૂજે માથે પાઘડી પહેરી અને સામે આવી વાત કરે કે ભાઈ તમે ક્યાંથી આયા છો, ક્યાં જવાનું છે? કારણ કે જગતની અંદર જેની માથે દુઃખ પડે ને એને કાંઈ પૂજે નહીં. જ્યાંથી આયા હોય ને અહીંયા પાછા વહી જાવ. આ નવાબુનું ગામ છે, નવાબુનું શહેર છે. આયા તમે નહીં રહી કહો મારો દાદો કાન્યો કોઈ શિયાળો બની જાય सब आईने मालपा होड़ा पड़वा मंड्या મિત્રો. મને બાર કા પધરમાં લલી મને એકલો મિલી દીધો મને કાઢ્યા છે નવાબુનું ગામ છે. જ્યાંથી આયા હોય ત્યાં પાછા વ્યા જાઓ. હાલના ટામે ગાડી આવશે એમાં બેહીન પાછા વ્યા જાઓ. પણ મારા દાદા કાનવાની સુનતા તો બાપની જેવી હાથે વર્તો થાય કોની સામે થાય.
પાથરમાં લાવી અને તે મને વેગળો કરી દીધો ને મારી દેવી. મારી કાઢી જીવાતોની પટ્ટી મારી દેવી એક હતી કોઈ મટી ગઈ બાપ. હવે મારે કોના આધારે જીવવું બાપ? અબ માણી નહીં ધરતીમાં કોઈ ધણી ન મળે બાપ. આજ મારા માથે ખનખન વેળા પડી અને પારકા પાથરમાં લાવી તે મને શેતર્યો ને મારી દેવી. પણ એ ખિસ્સાની અંદરથી એમ કહેવાય છે કે બીજું તો કાંઈ હતું નહીં. પણ ઝાડના દાણા મારી વસ્તી થોડી મારા કાન્યાનો મારી વસ્તી રહી બધા દુખ્યા છે મારી જોજે મારી વસ્તી રહી મારા તારી વસ્તી તો અજાણ છે મળી. તારી કાર્યની વસ્તીને કઈ ખબર નથી પડી. તું છે તું મારી કોઈ શું છે તારો હિસાબ? મારી વાત મારા કાન્યાને પડી છે મારી વસ્તી તો નથી સમજી મારી વસ્તી તો ભટમાં પડી છે મારી મારી કરી એ સમયની અંદર નથી ખબર પડતી કે શું તારો હિસાબ? વચન અને વધાવો એ ઝાડની ડાબલી નીકળે ને ચાલ એક ગોકડીઓ દેવીને પૂછે ને. કાન્યાનો વ્યવહાર જગતમાં એક ગોકડીયાનો અંગાપ હતો અને પારકા પાથરમાં આવી અને એક ગોકડીઓ દીધું તેથી કાન્યાની ધણી ગોપાલી દેવી કરે. હા મળે હા મારી વસ્તી બધી પકડ્યો મારા કાન્યાનો પૈસા ફરું ને આવ્યો લઈને ઉપર રાખે હા બોલ મારી વસ્તીને સમય અને મારી મેવાડોને આરે ભેગી ખમા રખાવું મેં નહીં તો એક લાવીનું શું કરો મારી ખાંડ ધન છે ધન મળી તેથી મારા બાપ કાન્યાનો આશાવાદ જગતનો અંદર કાન્યાનો વ્યવહાર બાંધાણો છે અને એક દિના સમયે અને અંબાવાડીએ ખાધું છે કાન્યાના વ્યવહારનો અને કાન્યાના વ્યવહારનું ખાધું છે. મારા કાન્યાનો મારા ગરીબીનો હિસાબ હતો મારા ગરીબીનો હિસાબ મારા કાન્યા અને આ તારી વાત પડી છે મારી નાથ વાત છે મારી નાથ તમે મારી વસ્તીને આટલો મારો મારી નાથ મારી નાથ અધૂરી પડી છે મારો કાન્યા વર્ગમાં રકમ તો હાલી રહ્યો છે અધૂરી છે તો પૂરી કરી લે
જો તું કાન્યાની દેવી હોય તો કાન્યાની વસ્તીને દર્શન પૂરી કરાવી લે. મારી નાય કાંઈની વાત તો લઈને આવી હતી પણ મારી નાય મારી વસ્તી ઉડાવી નાખી. બસ મારી કન્યાની વસ્તી ઉડાવી નાખી. મારી નાય હા મળ્યા હા ખમા મારી નાય ખમા મારી વસ્તી. હા હવે લઈ જાઉં હાજી હાજી કાના દાદાની દેવી આને જમીન ખારા ઢોરે આજ વસ્તી અને મારી નાય ખરું ખરું કરી છે કે ચાલ એક આનંદ દેવી આ વૈલમિંગના છે તારી વસ્તી આખી મારી ચી કમાઈ હતી મારી નાયતે વધતા છે મારી નાય થી હોતા એ છે કે ચી કમાઈ હતી હા વસ્તીને ઘણા લીલા લે પણ વસ્તી સાંભળતી નથી. મારે ગરીબીનો હિસાબ મારે કન્યાનો હતો. મારી વસ્તી હતી મેં લાવી હતી લાખ ભિખારીમાં લાવી હતી વાત લોહીની વાત ઉપાડી. મારી નાય તો ન ઉપાડી. હશે ન ઉપાડી. તારી ફરિયાદ ભૂલી ગઈ પણ ભૂલને અંદર માફ કર અને દયાનો ભાગલો રાખી સદબુદ્ધિ જાય વાળો કરીને તારી સગતમાં લઈ જા. કાના દાદાની દેવી તો બોલી હોય તમારા મગન તમારા કાંડે તો એને સદબુદ્ધિ દઈને અને વાળો કરીને આગળ લઈ જા તારી સગતમાં. બસ બસ મારી નાય ખમાનો હિસાબ રાખ ખાલી ખમાનો. મારા ખારા ઢોરાનો પહેલા મારી જે અધૂરી પડી છે ઊભી કરો કરાવો આયા ભોપાલના પાદરમાં. મારી નાય પછી આવીશું ગાતે વાગતીમાં બધું કરાવવું. મારી નાય તો જેહો બધું ગાતો વાગતો પણ મારી જે અધૂરી વાત પડી છે મારા કાયમિયાની દુખતી ઈચ્છા બાજુ એ સંપૂર્ણ કરાવો. મારી નાય તો લેડો ન મૂકો. શું મારા ઓલી લાવે મારા વિશ્વાસી માથા તો મને વિશ્વાસ છે પણ હતા ચાર બેઠા દીધા તને ક્યાં એક વાર હા મળ્યા સમજે કે મારા કાનિયાની વાત પડી છે લઈ લે હાજી જે મળી એ તો લઈ દે. હાજી મળી સાચી વાત અધૂરી પૂરી કરી દેવી પડે ને અધૂરી પૂરી કરતો પછી નામાધારી હાલમાં મારા કન્યા મોર તો કૃષ્ણ આપે હું તારા બાપની દેવી કનૈયા જગતમાં લવી પણ મારો દાદો કાનો વાત કરે કે મારી આવડી આ જગ્યામાં લાઈ છેતરી તો નહીં ને મારા ઘરની ક્યાં વાત છે આમાં. તમે અહીંયા આવો તમે ભગવાનનો તો બધો ખમા રખાવો અને ભોપાલની દેવી ભેગી રખાવું. મારી નાય તો આપે હું તારી દેવી તારો ભેળી આવીશું અને આપે હું લઈને આવીશું બાપ
અને એ સમયની અંદર એમ કહેવાય છે કે સાના દાદા પાસે 2 કિલો ઘી હતું. સાના દાદાને થયું કે લાઈને કાંક ખાવાના કરી આવું. જૈન પાસે આવે ને તે પાઘડી પહેરેલા આમે આવીને ઉભા રહીને એને કહે કે ભાઈ મારે ક્યાંક ભાડે મળે ને તો મારે રહેવું છે. અમે વાત કરે કે મારા ઘરમાં રહ્યો, મારે ભાડું નથી જોતું. અમે ધીરે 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 રજા રોટલો મળવા માંડ્યો ને મારો દાદો ધીરે ધીરે રજા રોટલો મળવા માંડે. પછી દાદાના મનમાં થયું કે આ જગ્યાની અંદર આશરો મળ્યો તો મારે ગોપાલની દેવીને એક શ્રીફળ તો દેવું પડે બાપ. મારી ગોપાલની દેવી હમો ઓશિયાલો ટપોરો મારે મારો દાદો કાઢ્યો વીરી. પણ મારો દાદો કાન્યો ઓશિયાળો ટપોરો મારે કેમ કે એકલ કોઈ ન મળે. અને જે બોલી શ્રીફળની કરીને દેવા બેઠા મનમાં થયું કે હું તો એકલ છું, કોઈ ન મળે. પણ કદાચ પાંચ મારી નાત હોય આવડી જગ્યામાં પાંચ મારી નાત હોય ને તો મારી તને ભૂલ પડે બાપ. મારી ગોપાલની દેવી પાસે ટપોરો મારે એ મારી હું કાઢ્યો એકલ યાદ માથે પણ મારી કોઈ પાંચ મારી નાચ આ જગ્યામાં ઉતારે તો તને હોરમ પડે બાપ. પાંચ મારી નાચ ને ઉતાર ને તો હું કાન્યો એક નિખાડું ચોકડ્યું અને કરાર તને દઉં. પણ આ તો દેવીની કલ્પના હોય મિત્રો. એક મારો દાદો કાન્યો એકલ અત્યારે તમે જોવો છો, આનો તો અનેક ગણા હજી ભોપાલમાં હશે. વાહ દીદી મારી ભોપાલની દેવીએ વાત કરી મારા દાદા કાન્યા પાસે. મારા કાન્યા તું એકલ છે ને પણ ભોપાલની જગ્યામાં મારી નાચનો મેળો ઉતારું અને 52 વીઘાનો બગીચો નો વસાવી દઉં ને તેથી તો મને ભોપાલની દેવીના જગતમાં ખોટ લાગી જાય બાપ. મારા કાન્યા વૈશ્યાલો આવડી આ જગ્યામાં તું એકલ પંખીડાનો માળો આ જગ્યામાં ઉતારતી પાછી કરું તો મને ભોપાલની દેવીને ખાધેલું હરામ થઈ જાય.
મારા કાનિયા મારા કાનિયા મને ગોપાલની દેવીને કાઢેલું રામ થઈ જાય નાઈ દોરી દાદા કાનાએ વાત કરી અને આ બંધારણ બાંધ્યું ને એક પછી એક મારી નાયત ઉતરી અને મારી નાયત તો બેળો ભેગો થયો બાપ મિત્રો આ જગ્યામાં મારા દાદા કાનાને ધન્યવાદ દેવા પડે જાજા જહના દેવા પડે કે એને એના માટે ન માંગ્યું મારી નાયત માટે માંગ્યું છે નકર આપણી સમાજમાં પોતે એકલ હોય તો વસ્તી માંગે પણ મારા દાદા કાનિયાએ મારી નાયત માંગી બાપ લેને મારા દીકરા મારા કાનિયા આજ યાદ માથે એકલી કાશીનું ધામ મારા કાનિયા નો વ્યવહાર ગવારું મારા કાનિયા મારો ગવારતી પાછી પડવું તો મને ભોપાલની દેવીને જગજુખી માનજે મારા કાનિયા પણ મારા દાદા કાનાએ વાત કરી કે મારી નાચ તો ઉતાર અને મારી નાચ તો મેળો તો ભેગો કર પણ મારી કાનિયાની એક બોલી તારે રાખવી પડશે બાપ ગોપાલની દેવી વાત કરે બોલ મારા કાનિયા મારી નાયત આવે ને એને ભૂખ્યા જગાડશે પણ ભૂખ્યા હુવાડશે નહીં મારી નાયત તો ભેગી કરે અને મેં કાનિયાએ માંગણી તો કરી પણ કોઈ મારી ઓપરી મારી નાયત આવે ને એને ભૂખ્યા જગાડશે પણ ભૂખ્યા હુવાડશે નહીં માં ભોપાલની નાચ મારા કાનિયા ના બોલે ના બોલ પાડતી પાછી પડું તો કોઈ મારી નાચ ને ભૂખ્યા જગાડું પણ ભૂખ્યા હુવાડું નહીં મારી નાચ મારા પાસે માંગણી માંગે એને દેતા પાછી પડું તો મારી નાચની દીકરીઓની સમસોર બનું મારી લેવાનું નાય આવડી જગ્યામાં મારી નાય માંગે માંગણી પણ આવડી જગ્યામાં દારૂ જુગારને કવા મેલી અને મારા સામે હાસી સુસ્તા રાખો અને મારી નાયતને જે એટલી હવા ન દઉં અને મારી નાયતની માંગેલી માંગણી પૂરી ન કરી દઉં ને તેથી તો મને ભોપાલની દેવીના નામનો જગતમાં સાડીઓ બાંધો વાત તો રાખી મારી નાચનો મેળો તો ભેગો કર્યો પણ 4 દીકરાનો જન્મ મિત્રો આ તો દેવીની રચના હોય કારણ કે જગતની અંદર જેને દુઃખ ભોગવ્યા છે ને દાદા જેને ગરીબી ભોગવી છે એને જગતનું માન છે એને દેવી મળી છે જેને મારા દાદા કાના માથે લડા હતી ને કેવું દુઃખ હતું મધલી રાતનો ગજરો જામેલો મધલી રાતનો ગજરો જામેલો હોય અને ઓલું કહેવતમાં કહે છે ને સુખ્યો માણા તો ખાઈ પીને નીંદર આવી જાય પણ ઓલો દુઃખ પડતા હોય ને માથે વેળા પડતી હોય ને એનું ઘણું આવે અને એ સમયમાં કદાચ મારી ભોપાલની દેવી આવી મંદિર રાતે ઉભી રહી છે બહાર મારા કાનિયા હું તો ધોકે જાતે
દીકરા હું તો છો કે જગે દીદી મારા બાપ કાનાએ વાત કરી છે કે મારી કોઈ સુખી હોય ને નીંદર આવે મને નીંદર ન આવે મને દુખી આને નીંદર આવે નહીં મારી માથે નીંદર આવે મને દુખિયાને નીંદર ન આવે બાપ જેનું જગતમાં કોઈ ન હોય ને એનો દેવી ધણી થાય માં ધણી થાય પણ આપણી ઘરની દેવી આપણા હાઈડે હોય ને તો ધણી થાય આપણી ઘરની દેવી આપણા ભાગને હોય ને તો જગતની દેવીઓ આપણું ધણી થાય નકર કોઈ ધણી ન થાય બાપ આ સમયે મારા દાદા કાનિયાનો વ્યવહાર કહેવાય છે બાપ પણ મારી ગોપાલની દેવી વાત કરે કે ભૂખ્યા જગાડું પણ ભૂખ્યા હુવારું નહીં અને મારી નાયક તો કોઈ ઢાંક્યું ઢોળાવા દઉં અને મારી નાયક એક કરનો વાપરે 74 કરનો જવાબ દેતી પાછી પડી જાવ ને એની તો મને ગોપાલની દેવીનો ખાધેલો રામ થઈ જાય જા કોઈ મરી નાક માથે કોઈ ગારબો કરી જા કોઈ મરી નાક માથે કોઈ અડખો કરી જા કોઈ મરી નાક માથે કોઈ ઢોલનો ભાગ કરી જા અરે મરી નાક કોઈ મરી નાક માથે ગારબો કરે કોઈ ઢોલનો ઘા કરે કોઈ અડખો કરી જાય જોઈના હકડે હકડે નો દે હું ભોપાલની દેવી અરે કદાચ ભોપાલનો સીમાડો વટીને મરે ને તો એના ગરમની પણ જગત ભોપાલની જગ્યાની અંદર ભોપાલના પાટણની અંદર કદાચ એને પછાડી મારું ને તો માનજો કે મારી નાયકના કરમ પાછળ હું દેવી છું કોઈ ભૂતડા જાગે કોઈ મેલી બીજાના કામણ કરે ને તો પાણી કરી તો પી દઉં પણ આવડી આ જગ્યામાં મને હાસી વધે મને ભોપાલની દેવીને અને ધન આબરૂ અને દૂધ પુત્રની ધાર ન કરી દઉં ને પણ મને હાસી વધે મને ભોપાલની દેવી મને કાન્યાને આવડી આ જગ્યામાં હાસી વધે અને મારી નાચ માંગે માંગણી મારી નાચની માંગણી પૂરી ન કરું ને તેની તો મને ભોપાલની દેવીને જગતમાં તાજબ છોડશો નહીં મારી નાચ મારી નાચ મને વાલી લાગે મને ભોપાલની દેવીને કોઈ મારી નાચની માયા મેલી નવે ગળી ખોવા જવું તો
જીડાઈ મારા ભાણામાં ભાત પડી જાય રે અરે મારી નાચ મને બહુ વાલી છે આ જગ્યાની અંદર કોઈ મારી નાચની માયા મેરી મેઘડી ખાવા જવું અને કદાચ કોઈ મારી નાચ મને હાથ પાડે ને અમે હોકારો દેતી પાછી પડી જાઉં ને તેથી તો રામજીની દેવી અને રાજા વીરની દેવી મારા ભાણામાં ભાગ પડે બાપ મને કેળા શું યરી મારી નાચની માયા જોઈ મારી નાચની માયા જોઈને આજ મને પૂર્ણ ઘડી મને ભોપાલની દેવીને મને કેવા શું યરી મારી નાચનો મેળો જોઈ મને ભોપાલની દેવીને આજ પૂર્ણ ઘડી મારી નાચો કદાચ અત્યારે માં બોલ્યા છે અને કાના બાપા બોલ્યા છે જેને પોતાની ક્રિયા બાળી અને આવી નગરી વસાવી દીધી બાપ જેને આ નગરી વસાવી છે પણ એ ભેદ છે ને કોક ભેદું હોય ને એ જાણે આ જગ્યામાં મારી ભોપાલની દેવી મારો ભોપાલનો રાખો એને એમ થયું હશે કે કોક મારી નાચમાં સુપાત્ર હોય તો આ જગ્યામાં મારી નાચનો મેળો ભેગો થાય એને મારી પાવાની દેવી સામે અરજી કરી હશે મારી ભોપાલની દેવીએ મિત્રો પાવાની દેવી સામે અરજી કરી અને કાંડું પકડીને મારી પાવાની દેવી આ જગ્યામાં લાવી હશે ને અલો વલ તો મારી ભોપાલની દેવીને હશે એમ નહીં હોય બાપ અને એ નાચની અંદરથી સસંગી છોડવા મારા દાદા કાનાના જગ્યામાં લાવી અને જીના પાસે માંગણી મંગાવી માંગ્યા વગર તો માય નો દે મારા દાદા પાસે મારી નાચની માંગણી મંગાવી મિત્રો આજ મારી નાચનો મેળો ભેગો થયો છે ને એ મારા દાદા કાનાની દુઃખની વાત છે મિત્રો અને અમે નાચ છે આંસુ તો ગમે તે જગ્યાએ કહી દઈએ કે કદાચ મારા દાદા કાનાની કોઈ સુરગતિ હોય તો મારી નાચ ટેકો આપજો બાપ મારા દાદા કાનાની કાંક અસુરગતિ હોય ને તો એને મારી નાચ ટેકો આપે કારણ કે નાચ એક જ છે નાચ વગર તો કાંઈ નથી બાપ એ ટેકો આપી અને અસુરગતિનો પાર લાવી અને પછી મારી નાચ એક દિના સમય મારા દાદાએ કાનાએ મારી નાચને માંગી છે પણ અત્યારે મારી નાચનો એક બંધારણ છે ને તો મારી નાચનો ફરજ બને છે કે મારા દાદા કાનાની અસુરગતિ મટાડી અને મારા દાદા કાનાને કહેવાય કે બાપ મારી પાવાની દેવી રાહ જોઈ રહી છે તો એ મારી નાચનો ફરજ છે તો મારી ભોપાલની દેવી મારી નાચ એક અરજી કરે ને તો મારી પાવાની દેવી આ વસ્તીના કાંડા ઝાડી લે બાપ એ મારી નાચનો ફરજ છે બાપ એ હળવદની જગ્યામાં એટલી હળવદની જગ્યામાંથી આયા અને તેથી મારી પાવાની દેવીએ કીધું હશે કે મારી વસ્તી ભૂલી જાય ને તો મારી મને કહી લેજે મારી વસ્તીને ન કહેતી તો એ કાંડા જેથી હોપી જાય તો અત્યારે એનો ફરજ બને ને અને મારી નાચનો ફરજ બને છે કે આ વસ્તી અને મારા દાદા ખાનાના કાંડા એ પાવાની દેવીના હાથમાં હોપાયા મારી નાચ અરજી કરે ને દેવી હિમાલયમાં જઈ હોય તો પાછી આવતી રહેશે બાપ
ને મનાવી હાલો મારા હંસડા રાજા સાહેબ ને મનાવી દોદો આરબોની કરણી કર જોડ મારી નાચ જીની જગતમાં બેઠા રોડા લાગવી એની તાણી તોડવી નહીં કદાચ એક મારાના મણકા બની જાઓ દુઃખની વેળા કોઈ દી નહીં આવે મિત્રો કારણ કે કોઈ દુઃખી માણા હોય ને એને ટેકો આપવો એ આપણું ધર્મ છે નાય હોય તો ભલે ભય હોય તો ભલે દુઃખી માણાને ટેકો આપો ને એ આપણું સાચું ધર્મ છે બાપ બોલો સુખિયો સુખિયાની વાતું જાણે એ બોલો દુખિયો દુખિયાની વાતું જાણે જે દાજી ગયો ને એને બળતરા ખબર પડે પાટાનો બાંધનારો પીડા ન જાણે જે દાજી જાય ને એને બળતરા ખબર પડે કે કેટલું બળે છે પણ ઓલો પાટો બાંધતો હોય ને એને ખબર ન હોય કે આને કેટલું દર્દ થાય છે પણ જેને દુઃખ વેઠ્યા છે ને એના જગતમાં નામ રહ્યા છે મારા બાપ પાલવાનું નામ જો મારા દાદા નાયણનું નામ જો મારા દાદા અંદાનું નામ જો મારા જેઠીનું નામ જો મિત્રો મારા દાદા ભગવાનનું નામ જો જલુ બાપાનું નામ જો મિત્રો એક એક ઓઢવાના હામળદાસ બાપા જગત શકન નતું લેતું એક એક ઓઢવાના નામ લેવીને મિત્રો એને હાડ હોમી દીધા છે તારે દેવી મળી છે એમને એમ ન મળી જાય ધન છે ધનભાવ હવે એક ઝીલણું લઈ પછી અહીંયા બધાનો ભાવ છે દશામાનું ઘડી જે કંઈક 2-5 વાતો છે અને મારા કૈલાશભાઈ કે મારા દાદા ગામલા ગોપાલીની દેવી મારા દાદા